Hello friends, welcome to the video tutorial of DWPD. In this video we will see output statements echo and print. પહેલાં જોશું echo statement. Echo statement એ આઉટપુટ ડિસ્પ્લે કરાવવા માટે યુઝ થાય છે. echo statementનો with or without parenthesis આપણે યુઝ કરી શકીએ છીએ. એની સિન્ટેક્સ છે void. void એ એની રિટર્ન ટાઈપ છે. ઇકો એ ફંક્શનનું નામ છે અને પેરેન્થિસિસમાં સ્ટ્રિંગ એ આર્ગ્યુમેન્ટ છે જે આપણે આર્ગ્યુમેન્ટ તરીકે પાસ કરી શકીએ છીએ. $argument1 લખ્યું છે એ વેરિયેબલ છે. વેરિયેબલ આપણે નેક્સ્ટ વિડીયોઝમાં જોશું. અહીંયા તમને સ્ક્વેર બ્રેકેટમાં ઓપ્શનલી કોમા કરીને સ્ટ્રિંગ આર્ગ્યુમેન્ટ બીજી આપી છે. મતલબ કે ઇકો સ્ટેટમેન્ટમાં આપણે મલ્ટિપલ સ્ટ્રિંગ આર્ગ્યુમેન્ટ પાસ કરી શકીએ છીએ. ઇકો કોઈ વેલ્યુ રિટર્ન કરતું નથી કેમ કે એની રિટર્ન ટાઈપ વોઇડ છે. ઇકો સ્ટેટમેન્ટ એ ફાસ્ટર છે પ્રિન્ટ સ્ટેટમેન્ટ કરતાં. હવે જોઈશું આઉટપુટ સ્ટેટમેન્ટ પ્રિન્ટ. પ્રિન્ટ સ્ટેટમેન્ટનો યુઝ પણ ઇકોની જેમ આઉટપુટ ડિસ્પ્લે કરાવવા માટે યુઝ થાય છે. પ્રિન્ટ સ્ટેટમેન્ટ પણ પેરેન્થેસિસ સાથે તો વિધાઉટ પેરેન્થેસિસ યુઝ કરી શકાય છે. એની સિન્ટેક્સ છે ઇન્ટીજર એ રિટર્ન ટાઈપ છે, પ્રિન્ટ ફંક્શનનું નામ છે અને આપણે સિંગલ સ્ટ્રિંગ આર્ગ્યુમેન્ટ જ પાસ કરી શકીએ છીએ પ્રિન્ટ સ્ટેટમેન્ટમાં. અહીંયા $argument1 એ વેરિયેબલનું નામ છે. પ્રિન્ટ સ્ટેટમેન્ટ હંમેશા એક ઇન્ટીજર વેલ્યુ રિટર્ન કરશે જે હશે 1. મેં જેમ કીધું આપણે મલ્ટિપલ આર્ગ્યુમેન્ટ્સ ઇકોમાં પાસ કરી શકીએ છીએ પણ પ્રિન્ટમાં પાસ કરી શકતા નથી. પ્રિન્ટ એ સ્લોવર છે ઇકો સ્ટેટમેન્ટ કરતાં. હવે આપણે ડેમોન્સ્ટ્રેશન જોઈએ ઇકો અને પ્રિન્ટ સ્ટેટમેન્ટ માટે. લખશું PHP ટેગ સ્ટાર્ટ, PHP ટેગ એન્ડ, echo hello world semicolon print hello world. હવે આ પ્રોગ્રામને સેવ કરીને આપણે આઉટપુટ જોશું. લોકલ હોસ્ટ PHP પ્રોગ્રામ્સ આઉટપુટ સ્ટેટમેન્ટ.php. તમે જોઈ શકો છો સીધી એક સ્ટ્રેટ લાઇનમાં હેલો વર્લ્ડ 2 વાર પ્રિન્ટ થાય છે. એકવાર પ્રિન્ટ સ્ટેટમેન્ટની મદદથી અને એકવાર ઇકો સ્ટેટમેન્ટની મદદથી. હવે સપોઝ જો આપણે આ જ બંને હેલો વર્લ્ડને નેક્સ્ટ લાઇનમાં આપવું હોય તો આપણે પ્રિન્ટ કાં તો ઇકો સ્ટેટમેન્ટમાં BR ટેગ આપી શકીએ છીએ. એટલે કે HTMLનો ટેગનો યુઝ કરીને આપણે લાઇન બ્રેક આપી શકીએ છીએ PHPમાં. એટલે કે PHP ટેગની અંદર આપણે HTML ટેગ યુઝ કરી શકીએ છીએ. હવે આ ફાઇલને સેવ કરી આઉટપુટને રિફ્રેશ કરશું તો તમે જોઈ શકો છો કે હવે હેલો વર્લ્ડ નેક્સ્ટ લાઇનમાં આવે છે લાઇન બ્રેક આપવાથી. આપણે આ જ ટેગની અંદર પણ સપોઝ હેલો વર્લ્ડને બોલ્ડ કરી શકીએ છીએ. સપોઝ ઇકોમાં હેલો વર્લ્ડને આપણે ઇટાલિક કરી શકીએ છીએ. ફરીથી પ્રોગ્રામને સેવ કરીને આઉટપુટ જોશું તો તમે જોઈ શકો છો ઇકોમાં લખેલું સ્ટેટમેન્ટ હેલો વર્લ્ડ ઇટાલિકમાં આવી રહ્યું છે અને પ્રિન્ટમાં લખેલું બોલ્ડમાં આવી રહ્યું છે. હવે ઇકો સ્ટેટમેન્ટની અંદર આપણે મલ્ટિપલ આર્ગ્યુમેન્ટ પાસ કરી શકીએ છીએ. મતલબ કે હું અહીંયા એક સ્ટેટમેન્ટ પ્રિન્ટ કરવા માંગુ છું હાય. આ એક આર્ગ્યુમેન્ટ કહેવાય ડબલ કોટમાં આપેલી સ્ટ્રિંગ આર્ગ્યુમેન્ટ. How are you? A second argument, comma. Third argument, I am fine. તો આ ત્રણ આર્ગ્યુમેન્ટ ડબલ કોટમાં અલગ અલગ તરીકે આપી છે સેપરેટેડ કોમા. તો એ સ્ટ્રેટ લાઇનમાં કોન્કેટ થઈને આપણને આઉટપુટ આપશે. હવે આનું રિફ્રેશ કરીને આઉટપુટ જોઈએ આપણે. ફાઇલને સેવ કર્યા વગર જો રિફ્રેશ કરશો તો આઉટપુટ રિફ્લેક્ટ થશે નહીં. જો તમે જોઈ શકો છો કે એક સ્ટ્રેટ લાઇનમાં આવે છે કેમ કે આપણે ફરીથી લાઇન બ્રેક આપેલું નથી. અહીંયા હું ફરીથી એક લાઇન બ્રેક આપી દઈશ BR ટેગની મદદથી જેથી કરીને આઉટપુટ નેક્સ્ટ લાઇનમાં જોઈ શકાય. તો તમે જોઈ શકો છો કે પ્રિન્ટ સ્ટેટમેન્ટ અને ઇકો સ્ટેટમેન્ટ બંનેની મદદથી આપણે સેમ વસ્તુ પ્રિન્ટ કરી શકીએ છીએ. હા, પણ આપણે પ્રિન્ટ સ્ટેટમેન્ટની મદદથી સિંગલ આર્ગ્યુમેન્ટ જ પાસ કરી શકીએ છીએ. આપણે મલ્ટિપલ
આર્ગ્યુમેન્ટ પાસ કરી શકતા નથી. હવે આનો રિફ્રેશ થયેલો આઉટપુટ તમે જોઈ શકો છો. હોપ કે આનાથી તમને ઇકો અને પ્રિન્ટ સ્ટેટમેન્ટ ક્લિયર થઈ ગયા હશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું PHP વેરિયેબલ્સ. મળીએ ત્યાં સુધી થેન્ક યુ.